હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ જીપીએસસી ઓનલાઈન. તો શરૂઆત કરીએ આજના કરંટ અફેરની, આજના દિન વિશેષ સાથે. તો દિન વિશેષમાં છે 25 મે એટલે કે વિશ્વ થાઇરોઇડ દિવસ. ક્યારથી ઉજવવામાં આવે છે? તો 2008થી વિશ્વ થાઇરોઇડ દિવસ ઉજવવામાં આવે છે. શા માટે તેની ઉજવણી કરવામાં આવે છે? તો તેનો મુખ્ય હેતુ છે કે થાઇરોઇડ આરોગ્ય વિશે લોકોમાં જાગૃતિ વધે, તે માટે થઈને આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. હવે થાઇરોઇડ ગ્રંથિની વાત કરીએ, તે સૌથી મોટી અંતઃસ્ત્રાવી ગ્રંથિ છે. કયા પ્રકારની છે? અંતઃસ્ત્રાવી સૌથી મોટી ગ્રંથિ છે કે જેનો આકાર પતંગિયા આકારનો છે અને જે ગળાના ભાગમાં આવેલી છે. હવે આ થાઇરોઇડ ગ્રંથિ દ્વારા જે અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે એ કઈ ક્રિયા સાથે સંકળાયેલા છે? તો ચયાપચયની ક્રિયા સાથે આ અંતઃસ્ત્રાવો સંકળાયેલા છે, જેના માટે આયોડિન મહત્વનું હોય છે. આપણે સૌ ગોઈટર રોગ વિશે સાંભળ્યું હશે. તો આ ગોઈટર રોગમાં શું હોય છે? તો થાઇરોઇડનો આકાર અસાધારણ રીતે મોટો થતો જાય છે, એના કારણે એને ગોઈટર રોગ કહેવામાં આવે છે. ગોઈટર રોગમાં તમે જોતા હશો કે ઘણા વ્યક્તિઓને ગળાનો ભાગ સૂજી ગયો હોય. તો એ શા કારણે થયું હોય? તો જે થાઇરોઇડનો આકાર છે એ અસાધારણ રીતે મોટો થઈ ગયો હોય. આ થાઇરોઇડ ગ્રંથિ ક્યાં આવેલી છે? તો કે ગળાના ભાગમાં આવેલી છે. ગોઈટર રોગમાં આ ગ્રંથિનું કદ પિટ્યુટરી ગ્રંથિ દ્વારા થાઇરોઇડ સ્ટિમ્યુલેટિંગ હોર્મોનના કારણે વધી જાય છે, એના કારણે ગોઈટર રોગ થાય છે. તો ખાસ ધ્યાન રાખશું, 25 મે એટલે વિશ્વ થાઇરોઇડ દિવસ 2008થી ઉજવાય છે. થાઇરોઇડ ગ્રંથિ સૌથી મોટી ગ્રંથિ છે, અંતઃસ્ત્રાવી સૌથી મોટી ગ્રંથિ છે, જે પતંગિયા આકારની છે અને જે ગળાના ભાગમાં આવેલી છે. પછી જોઈએ વ્યક્તિ વિશેષમાં રાસ બિહારી બોસ છે. તેઓ બંગાળમાં રાસ બિહારી બસુ તરીકે જાણીતા છે. તેઓ અરવિંદ ઘોષના રાજનીતિજ્ઞ શિષ્ય હતા. ખાસ ધ્યાન રાખશું, અરવિંદ ઘોષના શું હતા? રાજનીતિજ્ઞ શિક્ષક હતા. તેમણે આઝાદ હિન્દ ફૌજની ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્ટ લીગની સ્થાપનામાં અને વાઇસરોય ચાર્લ્સ હાર્ડિંગ પર બોમ્બ ફેંકવાની યોજનામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. 3 બાબતો આપણે જોઈએ છીએ: આઝાદ હિન્દ ફૌજ હોય, ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્ટ લીગ હોય કે વાઇસરોય ચાર્લ્સ હાર્ડિંગ હોય, એના ઉપર બોમ્બ ફેંકવાની બાબત હોય. આ બધી યોજનાઓમાં મહત્વની ભૂમિકા કોણે ભજવી હતી? રાસ બિહારી બોસે ભજવી હતી. દહેરાદૂન ખાતે તેમણે ફોરેસ્ટ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં હેડ ક્લાર્ક તરીકે પણ કાર્ય કરેલું હતું. તેઓએ સરકારી નોકરી પણ કરેલી હતી, પણ સરકારની દમનકારી નીતિથી કંટાળી જઈને તેમણે રાજીનામું આપ્યું હતું અને આગળ જતાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ સાથે તેઓ સંકળાયા હતા. જાપાન સરકારે તેમને ઓર્ડર ઓફ રાઇઝિંગ સન દ્વારા સન્માનિત કર્યા છે. ખાસ ધ્યાન રાખશું, પરીક્ષામાં આવો ક્વેશ્ચન પૂછાઈ શકે કે ઓર્ડર ઓફ રાઇઝિંગ સન દ્વારા કયો દેશ સન્માનિત કરે છે? તો જાપાન દેશ સન્માનિત કરે છે. અને કયા ભારતીય વ્યક્તિને સન્માનિત કર્યા છે? તો રાસ બિહારી બોસને સન્માનિત કર્યા છે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. દુનિયાની સૌથી વધારે કમાણી કરનાર મહિલા ખેલાડીમાં નાઓમી ઓસાકા બન્યા છે. તમે અહીંયા ફોટોમાં જોઈ શકો છો નાઓમી ઓસાકાને. ફોર્બ્સની સૂચિ મુજબ 22 વર્ષના નાઓમી ઓસાકા વિશ્વની સૌથી વધારે કમાણી કરનાર ખેલાડી બની ગયા છે. તેમણે વિલિયમ્સનો રેકોર્ડ તોડ્યો છે. ખાસ ધ્યાન રાખશું, નાઓમી ઓસાકા કેટલી એજના છે? 22 એજના છે. જાપાનના ટેનિસ પ્લેયર છે. તમને એવો પ્રશ્ન પૂછાય કઈ રમત સાથે સંકળાયેલા છે? તો ટેનિસ રમત સાથે સંકળાયેલા છે. કયા દેશના ખેલાડી છે? તો જાપાન દેશના ખેલાડી છે. અને શું રેકોર્ડ અત્યારે પોતાના નામે કર્યો છે? તો સૌથી વધારે કમાણી કરનાર મહિલા ખેલાડી બન્યા છે. કોણ બન્યા છે? નાઓમી ઓસાકા. તો આપણે 2-3 બેઝિક બાબતો યાદ રાખશું. નાઓમી ઓસાકા જાપાન દેશના ટેનિસના ખેલાડી અને દુનિયાની સૌથી વધારે કમાણી કરનાર ખેલાડી મહિલા બન્યા છે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. ભારતીય મોસમી વિભાગની મોસમી સેવાઓની જાણકારી ઉમંગ એપમાં લોન્ચ કરવામાં આવશે. ખાસ ધ્યાન રાખશું, ભારતીય મોસમ વિભાગ છે એની મોસમ સેવાઓની જાણકારી છે એ કઈ એપ્લિકેશનમાં લોન્ચ કરવામાં આવશે? ઉમંગ એપ્લિકેશનમાં લોન્ચ કરવામાં આવશે. આ ઉમંગ એપ્લિકેશનનું પૂર્ણ નામ શું છે? તો યુનિફાઈડ મોબાઈલ એપ્લિકેશન ફોર ન્યૂ એજ ગવર્નન્સ એનું પૂર્ણ નામ છે. ફરી પાછું બોલું છું, પૂર્ણ નામ યુનિફાઈડ મોબાઈલ એપ્લિકેશન ફોર ન્યૂ એજ ગવર્નન્સ. આ એપ 2017માં નરેન્દ્રભાઈ મોદી દ્વારા લોન્ચ કરવામાં આવી હતી, જેમાં સરકારની બધી સેવાઓના લાભ એક જ એપમાં મળી રહેશે. ભારતીય મોસમ વિભાગ વિશે વાત કરીએ તો તેના ડાયરેક્ટર જનરલ કોણ છે? મૃત્યુંજય મહાપાત્રા એના વર્તમાન ડાયરેક્ટર જનરલ છે. સાયક્લોમેન ઓફ ઇન્ડિયા તરીકે તે ઓળખા જાણીતા છે. સાયક્લોન મેન ઓફ ઇન્ડિયા તરીકે કોણ જાણીતું છે? તો મૃત્યુંજય મહાપાત્રા એ જાણીતા છે, કે જે વર્તમાન ડાયરેક્ટર જનરલ છે ભારતીય મોસમ વિભાગના. તાજેતર મોસમ વિભાગે પીઓકે ગિલગિટ અને મુઝફ્ફરાબાદના ભારતીય મોસમ વિભાગમાં સૂચિમાં દાખલ કર્યું હતું. ખાસ ધ્યાન રાખશું, કોને કોને? પીઓકે ગિલગિટ અને મુઝફ્ફરાબાદ આ 2 વિસ્તારને ભારતીય મોસમ વિભાગ સૂચિમાં દાખલ કર્યું હતું.
તો કેમ થોડું ચર્ચામાં રહ્યું છે ભારતીય મોસમ વિભાગ, કેમ કે મોસમી સેવાઓની જાણકારી ઉમંગ એપમાં લોન્ચ કરવામાં આવશે એવું જાહેર કરવામાં આવ્યું છે. આ ઉમંગ એપનું પૂર્ણ નામ જોઈએ યુનિફાઈડ મોબાઈલ એપ્લિકેશન ફોર ન્યૂ એજ ગવર્નન્સ છે. આ ભારતીય મોસમ વિભાગના વર્તમાન ડાયરેક્ટર જનરલ કોણ છે? તો મૃત્યુંજય મહાપાત્રા એ વર્તમાન ડાયરેક્ટર જનરલ છે, જે સાયક્લોન મેન ઓફ ઇન્ડિયા તરીકે જાણીતા છે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. યુએન દ્વારા ભારતના મણિપુર રાજ્યની પહેલ ખુડોલને કોવિડ-19 સામે લડવા માટેની પ્રથમ 10 વૈશ્વિક પહેલોમાં સામેલ કરવામાં આવી છે. જોઈએ છીએ શું છે ખુડોલ. એક એનજીઓની પહેલ છે. તેમાં એલજીબીટી સમુદાયના લોકોને દૈનિક વેતન અને એડ્સથી પ્રભાવિત લોકોને દૈનિક ભોજન આપવાનું, તેમની સ્વાસ્થ્ય માટે કાર્ય કરવા માટે આ પહેલ શરૂ કરવામાં આવી છે. કોના દ્વારા શરૂ કરવામાં આવી છે? તો મણિપુર રાજ્ય દ્વારા શરૂ કરવામાં આવી છે. મણિપુરની વાત કરીએ તો પોલો રમતનું ઉદ્ભવ સ્થાન મણિપુરને માનવામાં આવે છે. આ મણિપુરનું કેપિટલ ઇમ્ફાલ છે. તેના રાજ્યપાલ છે નઝમા હેપતુલ્લા અને મુખ્યમંત્રી છે એન બિરેન સુબક. ખાસ ધ્યાન રાખશું, કોવિડ-19ની લડત સામેની વિશ્વની પ્રથમ 10 વૈશ્વિક પહેલો હોય એની અંદર ભારતની કઈ એક છે? ખુડોલ કરીને પહેલ છે. ખુડોલ એક એનજીઓની પહેલ છે. શા માટે આ પહેલ શેના માટે લોન્ચ કરવામાં આવી છે? તો એલજીબીટી સમુદાયના લોકોને દૈનિક વેતન મળી રહે, આ ઉપરાંત એડ્સથી પ્રભાવિત લોકોને દૈનિક ભોજન મળી રહે તે માટે આ પહેલ શરૂ કરવામાં આવી છે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. સાઇંગ ઇંગ વેન તાઇવાનના રાષ્ટ્રપતિ તરીકે બીજી વખત તેમણે શપથ લીધા છે. તમે આ ફોટોમાં જોઈ શકો છો સાઈ ઇંગ વેનને. તાઇવાનની વાત કરીએ તો તેનું ચલણ છે ન્યૂ તાઇવાન દોલત અને તેના વર્તમાન પીએમ કોણ છે? તો સુત્સેંગ ચાંગ એ વર્તમાન એમના પીએમ છે. ખાસ ધ્યાન રાખશું, કોઈ પણ દેશના નવા રાષ્ટ્રપતિ બનતા હોય અથવા નવા પીએમ બનતા હોય તો પરીક્ષાલક્ષી બની રહે છે. તો આપણે અહીંયા તાઇવાનના રાષ્ટ્રપતિ કે જેમણે બીજી વાર રાષ્ટ્રપતિ પદે શપથ લીધા છે તેમના વિશે માહિતી મેળવી. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. કેન્દ્ર સરકારે હરિત ઉર્જા ઉપકરણોની આયાત ડ્યુટીમાં 20% વધારો કર્યો છે. આ નિર્ણય કોના દ્વારા લેવામાં આવ્યો છે? તો આ નિર્ણય નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા લેવામાં આવ્યો છે. તેનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો દેશી ઉપકરણોના ઉપયોગમાં વધારો કરવાનો છે તથા આત્મનિર્ભર ભારતને પ્રોત્સાહિત કરવાનો છે. પરીક્ષામાં સિમ્પલી તમને ક્વેશ્ચન પૂછાઈ શકે છે. કેન્દ્ર સરકારે હરિત ઉર્જા ઉપકરણોની આયાત ડ્યુટીમાં કેટલા ટકાનો વધારો કર્યો છે? તો 20% વધારો કર્યો છે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ તો આરોગ્ય સેતુ એપના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે અજય દેવગણની પસંદગી કરવામાં આવી છે. પરીક્ષામાં વારંવાર બ્રાન્ડ એમ્બેસેડર પૂછવામાં આવતા હોય છે, તો આપણે ખાસ ધ્યાન રાખશું આરોગ્ય સેતુ એપના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની પસંદગી થઈ છે? તો અજય દેવગણની પસંદગી કરવામાં આવી છે. તમે આ ફોટોમાં આરોગ્ય સેતુ એપને જોઈ શકો છો. આ ઉપરાંત જો તમે આરોગ્ય સેતુ એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી તો આજે જ આરોગ્ય સેતુ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવી. અમ્ફાન વાવાઝોડાથી અસરગ્રસ્ત પશ્ચિમ બંગાળ અને ઓડિશાને કુલ 1500 કરોડની કેન્દ્ર સરકારની સહાય મળશે, જેમાં પશ્ચિમ બંગાળને 1000 કરોડની અને ઓડિશાને 500 કરોડની સહાય કરવામાં આવશે. આપણે સૌ જાણીએ છીએ કે તાજેતરમાં અમ્ફાન વાવાઝોડું બહુ ચર્ચામાં રહ્યું હતું અને બંગાળની ખાડીના વિસ્તારોમાં અમ્ફાન વાવાઝોડું ટકરાયું પણ હતું. પશ્ચિમ બંગાળને 1000 કરોડની સહાય આપવાની વાત છે અને ઓડિશાને 500 કરોડની. આ અમ્ફાન નામ થાઇલેન્ડ દ્વારા આપવામાં આવ્યું છે. હવે આ પશ્ચિમ બંગાળ અને ઓડિશા બે રાજ્ય થોડા ચર્ચામાં રહ્યા છે. તો પશ્ચિમ બંગાળની રાજધાની છે કલકત્તા, મુખ્યમંત્રી છે મમતા બેનર્જી, રાજ્યપાલ છે જગદીપ ધનખડ. ઓડિશાની વાત કરીએ તો તેની રાજધાની છે ભુવનેશ્વર, મુખ્યમંત્રી છે નવીન પટનાયક અને રાજ્યપાલ છે ગણેશીલાલ. પુણે સ્થિત એગ્રીકલ્ચર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં વૈજ્ઞાનિકોએ ઘઉંના 2 વૈકલ્પિક જનીનો RH-T14 અને RH-T18 ને મતલબ એક નવું સંશોધન કર્યું છે. ક્યાં આવેલું છે? આ પુણે ખાતે આવેલી છે એગ્રીકલ્ચર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ. આ જનીનોમાં વધારે સારી રીતે રોપાઓના ઉત્સાહ અને લાંબી કોલોયોપાઇડ્સ એટલે કે યુવા શૂટ ટીપને સુરક્ષિત કરવાનું આવરણ છે. એઆરઆઈ વિજ્ઞાની અને તકનીકી વિભાગની કાંઈ સ્વાયત્ત સંસ્થા છે. ખાસ ધ્યાન રાખશું, એના દ્વારા ઘઉંના 2 વૈકલ્પિક જનીનો વિકસાવવામાં આવ્યા છે. કયા કયા? RH-T14 અને RH-T18 આ 2 વિકસાવવામાં આવ્યા છે. તો જોઈએ આજની કરંટ અફેરની ક્વિઝ. સૌથી પહેલો ક્વેશ્ચન છે વિશ્વ થાઇરોઇડ દિવસ કયા વર્ષથી ઉજવવામાં આવે છે? બીજો ક્વેશ્ચન છે કઈ ગ્રંથિનો આકાર પતંગિયા જેવો હોય છે? થર્ડ ક્વેશ્ચન છે રાસબિહારી બોઝના રાજનીતિજ્ઞ ગુરુ કોને માનવામાં આવે છે? ચોથો ક્વેશ્ચન છે રામાયણનું જાપાની ભાષામાં અનુવાદ કોણે કર્યું હતું? પાંચમો ક્વેશ્ચન છે નાઓમી ઓસાકા કયા દેશના ખેલાડી છે? છઠ્ઠો ક્વેશ્ચન છે ઉમંગ એપની શરૂઆત ક્યારે થઈ હતી? સાતમો ક્વેશ્ચન છે તાજેતરમાં હરિત ઉપકરણોની આયાત ડ્યુટીમાં કેટલા ટકાનો વધારો કરાયો છે?
8મો ક્વેશ્ચન છે ખુડોલ પહેલ કયા રાજ્ય દ્વારા ચલાવવામાં આવી રહી છે? 9મો ક્વેશ્ચન છે અમ્ફન વાવાઝોડુંનું નામ કયા દેશ દ્વારા આપવામાં આવ્યું છે? અને 10મો ક્વેશ્ચન છે RH-T14 અને RH-T18 એ શું છે? તો આ હતું આજનું કરંટ અફેર પ્લસ આજની ક્વિઝ. અને મિત્રો જો ટાઈપિંગમાં થોડી ભૂલ દેખાય તો માફ કરજો, કેમ કે ટાઈપિંગ માટે એક માણસને રાખવામાં આવેલું હોય અને સામાન્ય રીતે કોમ્પિટિટિવ ફિલ્ડ સાથે સંકળાયેલ ના હોય તો એમનાથી કદાચ ભૂલ થઈ ગઈ હોય. તેમ છતાં પૂરતા પ્રયત્ન કરશું કે ટાઈપિંગમાં કોઈ પ્રકારની ભૂલ ના આવે, પણ તેમ છતાં ભૂલ થાય તો માફ કરવા માટે વિનંતી. હવે જોઈએ આપણે એક્સ્ટ્રા ડોઝ. વ્યાકરણમાં છે આજે દ્વિગુ સમાસ. બે પદો પૈકી પૂર્વપદ સંખ્યાવાચક વિશેષણ હોય અને ઉત્તરપદ મોટે ભાગે સંજ્ઞા હોય તેને કેવો કહેવામાં આવે છે? દ્વિગુ સમાસ તરીકે ઓળખવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ તમે જોઈ શકો છો સપ્તપદી, તો સપ્ત અહીંયા તમને સંખ્યા દર્શાવી રહેલી છે. નવરાત્રિ, તો નવ અહીંયા તમને સંખ્યા દર્શાવી રહેલું છે. પંજાબ, ચોરસ, પંચવટી, ત્રિકાળ, તો આ વિવિધ પ્રકારના એક્ઝામ્પલ છે. તો આજે આપણે એક્સ્ટ્રા ડોઝમાં દ્વિગુ સમાસ વિશે માહિતી મેળવી. આ ઉપરાંત જો તમે ડેલી 50 માર્કની મોક ટેસ્ટ આપવા માગો છો તો ટેલિગ્રામમાં જઈને આ રીતે તમે ક્વિઝ 2020 સર્ચ કરીને જોડાઈ શકો છો. તો તમે ડેલી 50 માર્કની મોક ટેસ્ટ આપી શકો છો. તો મળશું નવા કરંટ અફેરના વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.